ધોરણ 3 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 7 એનું સ્વાધ્યાય જોઈએ. એમાં સૌથી પહેલા જોઈએ પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, વિદ્યાર્થીઓ લખાણનો સંગ્રહ શેમાં કરે છે? તો ફાઇલમાં કરે છે. માહિતી એટલે કે ડેટા જેને કોમ્પ્યુટરમાં સાચવવામાં આવે છે તેને શું કહે છે? તેને ફાઇલ કહે છે. પેઇન્ટમાં એપ્લિકેશનમાં દાખલ કરવામાં આવતી માહિતી કેવા સ્વરૂપમાં હોય છે? માહિતી કેવા સ્વરૂપમાં હોય છે? તો કે ટેક્સ્ટ અથવા તો ચિત્ર સ્વરૂપમાં. ઓફિસમાં કામના કાગળ શેમાં મૂકવામાં આવે છે? જવાબ આવે છે ફોલ્ડર. 5મું, ડેસ્કટોપ પર ફોલ્ડર બનાવવા માટે માઉસ વડે કઈ ક્લિક કરશો? રાઈટ ક્લિક કરશું. 6, કોઈ પણ માહિતીનો સંગ્રહ કોમ્પ્યુટરમાં કરવો કયો કમાન્ડ વાપરશો? જવાબ આવે છે સેવ. હવે સાચા વિકલ્પની સામે રાઈટ કરવાનું છે. પહેલું, સંગ્રહ કરેલ ફાઇલ કે ફોલ્ડરને કોપી કરી બીજી જગ્યાએ સાચવવું તેને શું કહે છે? તેને બેકઅપ કહે છે. બીજું, સંગ્રહ કરેલ ફાઇલ કે ફોલ્ડરમાં જરૂરી સુધારા કરવા તેને શું કહે છે? એને એડિટિંગ કહે છે. ત્રીજું, ફાઇલનું નામ સેવ એઝ પર ડાયલોગ્સ બોક્સમાં ક્યાં લખવામાં આવેલ છે? તો કે ફાઇલ નેમમાં. તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.